નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવ્યા છે સુરતમાં રહેતા પલ્લવી મેમના ઘરે. આજે અમારા વ્યુઅર્સને તમે શું રેસિપી શીખવાડવાના છો મેમ? આજે હું રાગીનું એક હેલ્ધી સૂપ બનાવવાની છું. અચ્છા. અને એની સાથે મેક્સિકન સ્ટાર્ટર બનાવવાની છું. ઓકે, તો શરૂ કરીએ? શ્યોર. રાગીના સૂપ માટે આ ફર્સ્ટ ઇન્ગ્રેડિયન્ટ રાગીનો લોટ છે. અને આ 3 કલરના બેલ પેપર્સ છે, ગાજર છે, બોઇલ્ડ કોર્ન છે, બ્રોકોલી છે, ઓનિયન ચોપ છે, ચોપ લસણ છે, ચોપ મરચાં છે, લેમન છે, ઓઇલ છે, મરી પાવડર છે, સોલ્ટ છે અને બટર છે. હવે આપણે એક પેન લઈશું અને એમાં બટર એડ કરીશું. 1 ચમચી જેટલું બટર એડ કરીશું અને 1/2 ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. એમાં આપણે પહેલાં બધા વેજીટેબલ્સ સોટે કરીશું. વેજીટેબલ સોટે કરી અને પાછા પ્લેટમાં કાઢી લેવાના છે, એટલે ક્રન્ચીનેસ એની જળવાઈ રહી. એક 2 મિનિટ માટે એને કરીશું. એટલે આપણે બહુ નથી સતરાવા દેવાના, 1-2 મિનિટ જેટલું ખાલી નોર્મલી સતરાય એટલા કરવાના. પછી સૂપ ઉકળશે એમાં પાછું આવી જ જશે, પણ આ બટરનો ફ્લેવર આવી જશે એમાં. ઓકે. અને એમાં થોડો મરી પાવડર અને મીઠું એડ કરીશું. બસ, હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પેનમાં આપણે પાછું 1 ચમચો તેલ લઈશું અને 1 ચમચી બટર નાખીશું. હવે એમાં ઓનિયન અને લસણ અને મરચું છે એ એડ કરીશું. એને પણ આપણે સાતરી લેવાનું. એને પણ આપણે સાતરી લેશું. એ સતરાય છે ત્યાં સુધી આપણે રાગીનું મિક્સચર રેડી કરી દઈએ. બે ચમચી રાગીનો લોટ લઈશું. એમાં થોડું પાણી ઉમેરીશું. એકદમ સ્મૂથ ટેક્સચર એનું આવે એ રીતે બનાવી દઈશું. હવે આ લસણ અને ઓનિયન પણ સંતરાઈ ગયા છે, એમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું. પાણી ઉકળે પછી જ આ મિક્સચર એડ કરવાનું છે. હવે આ મિક્સચર એડ કરીશું. થોડું ઠીક લાગે તો પાણી એડ કરવાનું છે.
હવે એમાં મરી પાવડર અને સોલ્ટ એડ કરીશું. હવે વેજીટેબલ્સ એડ કરીશું. રાગીના સૂપમાં કોર્નફ્લોર એડ કરવાની જરૂર જ નથી પડતી કેમ કે એની કન્સિસ્ટન્સી જ આવી જાય છે બરાબર. અને વેજીટેબલ્સ આ રીતે સાંતળીએ એટલે એના ક્રન્ચીનેસ પણ બરાબર ફાઇન રહેશે. અને મકાઈને તો આપણે બધું બાફીને જ ઓલરેડી હા લીધેલું છે. એટલે આ ખાલી ઓનલી 10 મિનિટ્સ રેસીપી જ છે. એકદમ રેની સિઝન માટે અનુકૂળ છે. અને રાગી તો એમ પણ નાના છોકરાઓને પણ ખવડાવવામાં આવે છે. નાના છોકરાઓને અને આ વેજીટેબલ્સ વાળી યંગ જનરેશન વાળાને પણ ગમશે જ એમ. રાગી ખવડાવવી હોય તો પછી આ રીતે કંઈ કરવું પડે. હવે આપણું આ સૂપ રેડી થઈ ગયું છે. ગેસ ઓફ કરી દઈએ અને સર્વ કરી દઈએ. મેક્સિકન બ્રેડ કોઇન્સ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ છે. એમાં ચોપ કરેલ ઓનિયન છે, બોઇલ્ડ કોર્ન છે, છીનેલું ગાજર છે, રેડ બેલ પેપર છે, યલો બેલ પેપર છે, ગ્રીન બેલ પેપર છે અને મેક્સિકનનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ રાજમા છે. એને મેં કટ કરી દીધા છે. બોઇલ્ડ કરેલા રાજમા છે એને કટ કરી લીધા છે. અને આ ચીઝ છે, બ્રેડ છે, બ્રાઉન બ્રેડ લીધેલા છે, બટર, સોલ્ટ, મરી પાવડર, ટોમેટો કેચઅપ, ચીઝ સોસ, મેક્સિકન સિઝનિંગ, પેપરિકા અને ઓરેગાનો છે. હવે બ્રેડ કોઇન્સ બનાવવાના છે તો એના માટે આપણે રાઉન્ડ બ્રેડ જોઈશું. તો આ રીતની એક વાડકીની મદદથી હું એને રાઉન્ડ કટ કરીશ. પછી બીજી સ્લાઇસ બી કટ કરીશું. હવે બીજું એક નાનું માઉલ લઈને આ રીતે કટ કરીશું, રિંગ બનાવીશું. એટલે આપણો કોઈનનો શેપ આવી જશે. એટલે આ રીતે સેટ કરવાનું છે. એ રીતે આપણે બધા બ્રેડ લઈ લેશું. આ વચ્ચે ગેપમાં ફિલિંગ ભરીશું આપણે. ઓકે. બધા ચોપ કરેલા વેજીટેબલ્સ આપણે એક બાઉલમાં લઈ લેશું અને એનું ફિલિંગ બનાવીશું. આ મેક્સિકન સિઝનિંગ છે એ એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે કરવાનું હોય છે. જેટલી તીખાશ જોઈએ એટલું આ પેપરિકા નાખવાનું છે. ઓરેગાનો ફ્લેવર માટે એડ કરવાનું છે. મરી પાવડર થોડો લઈશું, 5 ચમચી જેવું. ટેસ્ટ પ્રમાણે સોલ્ટ લઈશું. ટોમેટો કેચઅપ લઈશું 2 નાની ચમચી. બરાબર મિક્સ કરી દઈશું. ચીઝ સોસમાં આપણે કેચઅપ નાખીશું અને બ્રેડ પર લગાવવા માટે એક સ્પ્રેડ બનાવીશું. આપણે કેચઅપમાં ટેસ્ટ હોય જ છે એટલે આમાં કંઈ એડ કરવાની જરૂર નથી. આ સ્પ્રેડ લગાવી અને આ રિંગ એ પર સેટ કરીશું. થોડી પ્રેસ કરશું એટલે સરખું થઈ જશે. અને પછી આપણે એમાં આપણું સ્ટફિંગ ભરીશું. ઓકે. એટલે પહેલા આપણે આ બધી કોઇન્સ આપણે સેટ કરી દઈએ.
આ રીતે બધા કોઈન સેટ કરી દીધા છે. હવે એમાં સ્ટફિંગ ભરીશું આપણે. થોડું પ્રેસ કરીશું. હવે પર ચીઝને થોડુંક છીની લઈશું. નોનસ્ટિક પેન લઈશું અને એમાં બટર એડ કરીશું. આપણા બ્રેડ કોઇન્સ રેડી કર્યા છે એ અંદર મૂકીશું. એટલે આપણે આને ખાલી વન સાઈડ જ શેકવાના. હા, અને પછી થોડું આ ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી ઢાંકી દઈશું એટલે નીચેથી ક્રિસ્પી થઈ જશે. ઓકે. હવે આપણે આ થોડું પેપરિકા અને ઓરેગાનોથી એને ગાર્નિશ કરશું અને ઢાંકીને 5 મિનિટ સુધી શેકવાના છે સ્લો ગેસ પર. હવે આ બ્રેડ શેકાઈ ગયા છે અને ચીઝ પણ મેલ્ટ થઈ ગઈ છે ને એકદમ સરસ સ્મેલ આવી રહી છે એની અરોમા. તો હવે આપણે એને સર્વ કરી દઈશું એકદમ ક્રિસ્પ. તો રેડી છે આપણા મેક્સિકન કોઈન વિથ રાગી સૂપ. પલ્લવી મેમ, તમે તમારા વ્યુઅર્સને તો તમારી ચેનલ પર પલ્લવી પ્લેટર્સમાં અલગ અલગ રેસિપી આપતા જાઓ છો, પણ અમારા વ્યુઅર્સને પણ તમે ક્રિસ્પી જે રેસિપી આપી છે એના માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ. થેન્ક યુ શ્વેતા. અને હું રસોડુ ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું આવી સરસ ઓપોર્ચ્યુનિટી આપવા માટે. થેન્ક યુ. અને મારી યુટ્યુબ ચેનલ સાથે હું વારંવાર ફેસબુક ગ્રુપ્સમાં ઓનલાઈન પણ થાઉં છું, લાઈવ રેસિપીઝ આપું છું અને વિનિંગ પણ થાઉં છું. ઓકે, એટલે અમારા વ્યુઅર્સ એટલે કે તમને દર્શક મિત્રો આ રેસિપી ડેફિનેટલી ભાવશે જ. અને તમે જોયું મેજોરિટી એક જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી તમે 2 રેસિપીઝ બનાવી શકો છો. એટલે તમારા ઘરે જો મહેમાન આવે ને તો બી મગજમારી નહીં. કોઈને સૂપ પીવો છે તો સૂપ આપો અને કોઈને સ્ટાર્ટર ખાવું છે તો એના બેઝમાં તમે આ આપી શકો. તો ટ્રાય કરો અને અમને કોમેન્ટ કરીને કહેજો. તમે રેસિપી ટ્રાય તો કરો છો પણ અમને કોમેન્ટ કરીને જણાવતા નથી. કોમેન્ટ કરીને જણાવો એટલે અમને પણ ખબર પડે કે તમારા હાથે કેવી બની છે. અને જો તમે અમારી ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી અમારા ચેનલ પર કોઈ પણ નવી રેસિપી આવે તો સૌથી પહેલા નોટિફિકેશન તમને મળે. અને તમે પણ ઈચ્છતા હોય કે અમે તમારા ઘરે આવીએ તમારી રેસિપી અમારા વ્યુઅર્સને બતાવવા માટે, તો તમારે બસ માત્ર એક અમને કોલ કરવાની જરૂર છે. અમારો કોન્ટેક્ટ નંબર પણ અમે નીચે આપેલો છે. ધન્યવાદ.